નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અભય કક્કડ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વિથ મધુવન. તો ચાલો હવે આપણે આગળ ભાષાંતરમાં આગળ વધીએ. તો જોઈએ નેક્સ્ટ જે પેરેગ્રાફ છે, આગળની જે સ્ટોરી છે પાઠની, એમાં આગળ વધીએ. લાસ્ટમાં આપણે જોયું હતું કે હેલન કેલર છે એને કીધું હતું કે અમુક લોકોને એવું અનુભવ થાય છે કે તેઓ એક મિથ્યાભિમાનમાં જીવે છે અને ગુલામો જ છે. કાયદેસર રીતે તેઓ ગુલામો જ છે, પણ એને એમ થાય કે એના જે ઉપરી અધિકારીઓ છે એના માટે સારું કરે છે. હવે આગળ વધીએ. The clever ones up in the high places know how childish and silly the workers are. જેઓ ઉચ્ચ સ્થાનો પર બેઠેલા છે તે બુદ્ધિશાળીઓ જાણે છે કે આ કામદારો કેટલા બેવકૂફ અને કેવી બાળક બુદ્ધિવાળા છે. બિચારા એ લોકો તો કામ કર્યા જ કરે છે, પણ એને પૂરતું વેતન છે નથી મળતું અને બાળક બુદ્ધિવાળા છે. આગળ છે, they know that if the government dresses them up in khaki and gives them a rifle and starts them off with a band and waving banners, they will go forth to fight valiantly for their own enemies. તો આગળ કીધું છે કે તે લોકો જાણે છે કે જો સરકાર તેઓને ખાખી ગણવેશ ધારણ કરાવી દે, હાથમાં બંદૂક પકડાવી દે અને લહેરાતા ઝંડાઓ અને બેન્ડવાજા સાથે મોકલશે, તો તેઓ પોતાના જે સાચા શત્રુઓ છે એને બચાવવા માટેનું નિર્થક યુદ્ધ છે એ કરવા માટે પણ આગળ આવી જશે. એટલે કે જે લોકો છે એ બિચારા ભોળા છે, એને ખબર નથી કે શા માટે લડી રહ્યા છે, અને પોતાને નથી ખબર કે શા માટે લડી રહ્યા છે. બસ એના માલિકો એને કહે છે એવું એ કરે છે. આગળ છે, they are taught that brave men die for their country's honor. અને એ લોકોને શીખવાડવામાં આવ્યું છે કે વીર પુરુષો પોતાના વતનની આન બાન શાન માટે મરી મીટે છે. આગળ છે, what a price to pay for a wage idea the lives of millions of young men, other millions crippled and blinded for life, existence made horrible for still more millions of human beings. તો આગળ કીધું છે કે વીર પુરુષો પોતાના વતનની આન બાન શાન માટે મરી મીટે છે. આ અસ્પષ્ટ વિચારસરણી માટે શી કિંમત અદા કરવી પડશે, ભોગવવું પડશે એ લોકો, ખબર છે? લાખો યુવાનોએ જિંદગી ગુમાવવી પડશે, બીજા લાખો યુવાનોને આખા જીવનની અપંગતા અને અંધાપો મળશે. આગળ કીધું છે, the achievement and legacy of generations swept away in a moment and nobody better off for all the misery. આગળ કીધું છે કે વધુ ને વધુ માણસોનું જીવન અંધકારમય અને ભયાનક બની જશે. પેઢીઓના વર્ષો અને પ્રાપ્તિઓ એક જ ક્ષણમાં વેર વિખેર થઈ જશે અને આ બધા દુઃખો પર આંસુ સારનારું પણ કોઈ નહીં રહે. છેલ્લે રડવા માટે પણ કોઈ નહીં રહે એવું અહીંયા હેલન કેલર છે બધાને સમજાવે છે. This terrible sacrifice would be comprehensible if the thing you die for and whole country fed, clothed, housed and warmed you, educated and cherished your children. હવે ક્યારે આ એનું બલિદાન છે એ લેખે લાગશે? તો કે આ ભયંકર બલિદાન તો જ સમજી શકાય
જો તમે એ દેશ માટે મરી મીટો કે જેણે તમને ભોજન, કપડાં, મકાન અને લાગણીઓની હૂંફ આપી હોય તથા તમારા જે બાળકો છે એની સંભાળ લીધી હોય, તેમને ભણાવ્યા હોય. I think workers are the most unselfish of the children of men. They toil and live and die for other people's country, other people's continent, other people's liberties and other people's happiness. જે આગળ વાત કરી છે, હું માનું છું કે મનુષ્યના સંતાનો પૈકી કામદારો સૌથી નિસ્વાર્થી છે. તેઓ બીજાઓના રાષ્ટ્ર, ખંડ, સ્વતંત્રતા, ખુશી માટે જીવે છે, મહેનત કરે છે અને મરી જાય છે. તો આ હતું કામદારોની વાત, એ બીજા માટે જ જીવે છે, બીજાની ખુશીઓ છે એમના માટે અગ્રિમતા હોય છે. આગળ કીધું હવે The workers have no liberties of their own. They are not free when they are compelled to work 12 or 10 hours or 8 hours a day. હવે કામદારો છે એ પોતાની રીતે સ્વતંત્ર હોતા નથી. તેઓ દિવસના 8 થી 10 કલાક માટેનું ફરજિયાત કામ કરવા છતાં પણ મુક્ત નથી. They are not free when they are ill, paid for their exhausting toil. આગળ વાત કરી છે કે તેઓ જ્યારે બીમાર પડે છે, તો બીમાર પડે છે ત્યારે પણ તેને કોઈ વળતર નથી મળતું અને કારખાનામાં કામ કરવા માટે જવું પડતું હોય છે. They are not free when their children must labor in the mills and factories or strive, and when their women may be driven by poverty to lives of shame. આગળ કીધું છે કે જ્યારે તેમના બાળકોને કારખાનાઓમાં ફરજિયાત કામ કરવું અથવા ભૂખે મરવું એમ બે જ વિકલ્પ રહે છે, અને જ્યારે તેમની સ્ત્રીઓ છે એ ગરીબીના લીધે એક શરમજનક જિંદગીમાં ખેંચાઈ જાય છે. They are not free when they are clubbed and imprisoned because they go on strike for a raise of wages and for the basic justice that is their right as a human being. આગળ વાત કરી છે, તેઓ ત્યારે પણ આઝાદ નથી જ્યારે તેઓની સંયુક્ત ધરપકડ તેમના પગાર વધારવા અને મૂળભૂત ન્યાય કે જે તેમનો માનવ અધિકાર છે તે માટે એ લોકો હડતાળ કરે, પ્રદર્શન કરે, ત્યારે પણ એ લોકો ફ્રી નથી. ઇન શોર્ટ, આખા પેરેગ્રાફમાં એવું કહેવા માગે છે કે જે વર્કર્સ છે એ ફ્રી નથી, એ આઝાદ નથી, અને વર્કરો છે એને આઝાદી, કામદારોને આઝાદી મળવી જોઈએ જ, એવું હેલન કેલર માની રહ્યા છે. આગળ છે, We are not free unless the men who frame and execute the laws represent the interest of the lives of the people and no other interest. આપણે સૌ ત્યાં સુધી આઝાદ નથી જ્યાં સુધી કાયદાઓને ઘડનાર અને તેનો અમલ કરાવનાર તેમના કાયદાઓમાં બીજા કોઈના નહીં પરંતુ સામાન્ય માનવીના જીવનના હિતને પ્રાધાન્ય આપે. ત્યાં સુધી આપણે બધાય પ્રિઝનમાં જ છે, જેલમાં જ છે, ત્યાં સુધી આપણે ફ્રી નથી. The ballot does not make a free man out of a wage slave. અને આગળ કીધું છે કે મતદાન પદ્ધતિ છે એ કોઈ સ્વતંત્ર માનવીને પગાર માટે કામ કરતો ગુલામ ન જ બનાવી શકે. આગળ છે, There has never existed a truly free and democratic nation in the world. આગળ કીધું છે, આ વિશ્વમાં ક્યારેય કોઈ સાચા અર્થમાં સ્વતંત્ર અને લોકશાહીપૂર્ણ હોય
તેવો દેશ હતો જ નહીં. કોઈ પણ ફુલ્લી ડેમોક્રેટિક એટલે કે લોકશાહી ધરાવતું નથી. ફ્રોમ ટાઈમ immemorial, men have followed with a blind loyalty the strong men who had the power of money and armies. આગળ કીધું છે કે પ્રાચીન કાળથી જ સામાન્ય માનવીઓ એ શક્તિશાળી માનવીઓ પ્રત્યે અંધ નિષ્ઠા રાખે છે. જેમની પાસે પૈસા અને સૈન્ય શક્તિ હોય છે એના માટે એ લોકો કામ કરતા હોય છે. Even while battlefields were filled high with their own dead, they have tilled the lands of the rulers and have been robbed of the fruits of their labor. આગળ કહે છે કે ભલેને રણભૂમિમાં તેમના પોતાના મૃતદેહો ખડકાયેલા હોય, રાજકર્તાઓની ભૂમિનું રક્ષણ તેમને કર્યું હોય, પરંતુ તેમની મહેનતના મીઠા ફળ હંમેશા તેમની પાસેથી છીનવી લેવાયેલ છે. આગળ છે They have built places and pyramids, temples and cathedrals that held no real serene of liberty. તે લોકોએ એટલે કે કામદારોએ મોટા મોટા રાજમહેલો, પિરામિડ, મંદિરો અને દેવસ્થાનો બનાવેલા છે, જેમાં સ્વતંત્રતાનું મંદિર તો હોતું જ નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલી સમજૂતી છે રાખીએ છીએ. વધુ જે બાકીનો પાઠ રહ્યો છે એ આપણે નેક્સ્ટ પાર્ટની અંદર પૂરો કરશું. તો આજના વિડીયોમાં આટલું જ રાખીએ. વધુ એજ્યુકેશનલ ન્યૂઝ, એજ્યુકેશનલ ઇન્ફોર્મેશન માટે જોતા રહો આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વિથ મધુવન બાય અભય કક્કડ. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા એજ્યુકેશનલ વિડીયોઝ છે એ મળતા રહે. થેન્ક યુ વેરી મચ.